हेलो फ्रेंड्स, लास्ट लेक्चर नंबर थर्ड वी डिस्कस आईयूपीएससी नोमेन लेक्चर ऑफ अल्केन रूल्स। टुडे वी विल डिस्कस आईयूपीएससी नोमेन लेक्चर ऑफ अल्केन रूल्स रिमेनिंग पोर्शन इन लेक्चर नंबर फोर। आई होप यू ऑल आर एंजॉयिंग ऑनलाइन सेशन, सो स्टूडेंट लाइक शेयर एंड सब्सक्राइब फॉर लेटेस्ट वीडियो। हेलो, लेक्चर नंबर थर्ड की अंदर आपने डिस्कस करेली हती, बराबर ए डिस्कस अपने नोमेन लेक्चर्स रूल्स विषे आपने जोयेलू हतू, बराबर एनी अंदर आपने एक थी ने चार जे रूल्स हता एना विषे आपने शीख्या हता। बराबर एमां जे फर्स्ट रूल्स हतो ए लॉन्गेस्ट चेन रूल, सेकंड लॉएस्ट नंबर रूल्स और लॉएस्ट सम रूल, थर्ड वन इज ब्रांच चेन अल्केन, फोर्थ वन इज अल्फाबेटिकल ऑर्डर। ओके, त्यारे आपणे लेक्चर नंबर थर्ड नी अंदर फोर्थ जे रूल्स हता एना विषे आपणे डिस्कस करी हती। हवे आपणे लेक्चर नंबर फोर्थ नी अंदर आपणे आगळ वधीए अने रूल्स नंबर फाइव विषे आजे आपणे जोईए। बराबर, ए पहेला आपणे फरीथी एक वखत रिविजन करी दईए। लॉन्गेस्ट चेन रूल, रूल्स नंबर वन, एनी अंदर आपणे शूँ करता हता तो के जे चेन से ए प्रमाणे आपणे एनुं नोमेन लेक्चर आपणे आपता हता। बराबर, लॉन्ग चेन प्रमाणे आपणे एनुं नोमेन लेक्चर आपता हता। सेकंड रूल्स, लॉएस्ट नंबर रूल, तो के आपणे 1 2 3 4 5 ए रीते से इन्क्रीजिंग ऑर्डरनी अंदर आपणे एनुं नंबरिंग आपता हता। एमांथी जेनो नानो नंबर होय एने आपणे पहेला से नंबर आपता हता। बराबर, एटले के नोमेन लेक्चरनी अंदर आपणे पहेला एने कंसिडर करता हता। थर्ड वन इज ब्रांच चेन अल्केन, एनी अंदर आपणे ज्यारे जोयेलू हतुं के जे नोमेन लेक्चर आपीए त्यारे एनी अंदर जे बे कोई वर्ड होय एनी अंदर आपणे स्पेस राखवानी नहोती। बराबर, तो के एनी अंदर जे स्पेस छे ए आपणे नोमेन लेक्चर आपती वखते ए आपणे स्पेस राखवानी नहीं। અને ફોર વન એ શું હતું, તો કે આલ્ફાબેટિકલ નંબરિંગ, એટલે કે એબીસીડી પ્રમાણે જે નોમેન લેક્ચર આવતું એ પ્રમાણે આપણે એને નંબરિંગ આપતા હતા. ઓકે, હવે આપણે આગળ વધીએ. રૂલ્સ નંબર ફાઇવ શું કહેશે? રૂલ્સ નંબર ફાઇવ તો કે એ નંબરિંગ છે, એ નંબરિંગ આપણે કેવું રહેવું જોઈએ? તો કે નંબરિંગ ઓફ different alkyl group, different જે alkyl group છે, બરાબર, ક્યારે? તો કે at equivalent position હોય ત્યારે, ઓકે, इक्विवेलेंट पोजिशन हो त्यारे आपणे शुं करता हता? तो के एनुं छे ए नंबरिंग आपणे आपवानुं होय छे, नंबरिंग ऑफ डिफरंट अल्काइल ग्रुप। चलो हवे एनी अंदर, तो के जे नंबरिंग आपणे आपीए छीए, बराबर, के कंडीशन आपणे शुं जोईए, के पोजिशन छे ए नंबरिंग आपती वखते बंने साइडथी सेम आवती होय, इक्विवेलेंट पोजिशननी आवता होय त्यारे ए डिफरंट, एटले के ज्यारे ए अलग होय त्यारे अल्काइल ग्रुप, डिफरंट टाइपना ज्यारे अल्काइल ग्रुप होय, બરાબર, એક ઇથાઇલ એક મિથાઇલ આ રીતના છે એ ડિફરન્ટ ટાઈપના કહી શકાય, એટલે કે એનું જે નંબરિંગ છે આલ્કાઇલ ગ્રુપનું એ એની ઇક્વિવેલન્ટ પોઝિશનને આધારે આપણે આપી શકાય। બરાબર, ચલો તો એની અંદર તો આપણે આલ્કાઇલ ગ્રુપ છે, કેવો આલ્કાઇલ ગ્રુપ? તો કે કોઈ ટુ ડિફરન્ટ ટાઈપના આલ્કાઇલ ગ્રુપ હશે, ડિફરન્ટ ટાઈપના જે આલ્કાઇલ ગ્રુપ હશે એ શું હશે? તો કે એ પ્રેઝન્ટ હશે, કેમાં હશે પ્રેઝન્ટ? તો કે એ પ્રેઝન્ટ હશે એની ઇક્વિવેલન્ટ પોઝિશનની અંદર એ શું હશે? તો કે પ્રેઝન્ટ હશે, ત્યારે એનું જે નંબરિંગ છે એ નંબરિંગ આપણે એનું નંબરિંગ જે છે એ એના પેરેન્ટ્સ જે આલ્કાઇલ ગ્રુપ છે, પેરેન્ટ્સ આલ્કાઇલ ગ્રુપ એના આધારે આપણે નંબરિંગ એનું આપીએ છીએ। બરાબર, અને એની અંદર તો કે આલ્ફાબેટિકલ નંબરી પ્રમાણે, આલ્ફાબેટિકલ
जे ऑर्डर छे ए प्रमाण आपणे एनु शुं करीए छीए तो के नंबरिंग आपीए छीए बराबर। एमांथी जे लोएस्ट नंबर होय एने आपणे फर्स्ट प्रायोरिटी आपीए छीए बराबर। એટલે આ રીતના આપણે છે એનું નંબરિંગ આપીએ છીએ। જ્યારે ડિફરન્ટ ટાઈપના જે આલ્કલ ગ્રુપ હોય ત્યારે આપણે એને નંબરિંગ આપતી વખતે એનું ઇક્વિવેલન્ટ કન્ડિશનની અંદર આપણે જોઈએ છીએ બરાબર। એક્ઝામ્પલ તરીકે આપણે લઈએ તો કે એક્ઝામ્પલ લઈએ CA3 CH CA2 CH CA2 CA3। આ રીતના આપણે છે એનું નંબરિંગ લઈએ છીએ બરાબર। ચાલો હવે આપણે એને નંબરિંગ આપણે આપવાનું છે। આપણે આ રીતના છે આખું એની જે ઇક્વેશન અથવા તો આપણે એને કહી શકાય કે જે એનું ફોર્મ્યુલા છે બરાબર, કે કાર્બનની જે વેલેન્સી છે એ 4th હોવી જોઈએ। એટલે આપણે એ રીતના આપણે એની 3 છે અને હાઇડ્રોજન વડે પૂરી કરેલી છે। અહીંયા એક કાર્બન છે એની હાઇડ્રોજન 1 અને 2 છે એના કાર્બન વડે, અને ત્રીજી છે એના મિથાઇલ ગ્રુપ વડે છે એ જોડાયેલી છે બરાબર। તો આ પ્રમાણે જ્યારે આપણે એના આલ્કેન ચેનની અંદર જ્યારે આપણે એના બ્રાન્ચની અંદર આપણે જ્યારે નોમિનલ લેક્ચર આવતા હોય ત્યારે હવે નંબરિંગ આપણે રૂલ્સ નંબર 1 થી 4 જે આપણે જોયેલા છે એ પ્રમાણે આપણે ફોલો થવા જોઈએ। રૂલ્સ નંબર 1 શું હતો તો કે એનું જે નંબરિંગ છે એ નંબરિંગ આપણે એના પેરેન્ટ્સને આધારે આપી શકાય। ટોટલ અહીંયા 1 2 3 4 5 6 7 જો આપણે સ્ટ્રેટ જે ચેઇન છે એને આપણે જોઈએ તો ટોટલ નંબર ઓફ કાર્બન 1 2 3 4 5 6 7 બરાબર, અથવા તો આપણે 1 2 3 4 5 6 અને 7 ટોટલ આપણે છે એ નંબર ઓફ કાર્બન છે તમે ગમે એ રીતે ગણો તો તમારે નંબર ઓફ કાર્બન છે એ 7 તમને જોવા મળશે લોંગેસ્ટ ચેઇન્સ આપણે છે પસંદ કરીએ ત્યારે બરાબર। પહેલાં આપણે નંબરિંગ આપી દઈએ એને, નંબરિંગ આપીએ ત્યારે 1 2 3 4 5 6 એન્ડ 7। ચાલો આપણે નંબરિંગ આપી દીધું 1 2 3 4 5 6 7 ઓકે। હવે તો કે નંબરિંગ આપ્યા બાદ હવે આપણે શું કરીશું તો કે એના સેકન્ડ રૂલ પ્રમાણે શું હતું તો કે લોએસ્ટ નંબર રૂલ હતો બરાબર। તો કે એની અંદર આપણે જ્યારે નંબરિંગ આપીએ છીએ એ નંબરિંગ તો લોએસ્ટ નંબર તો કે અહીંયા 1 2 3 અહીંયાથી જોઈએ તો 1 2 3 બંને સાઈડ છે એ ઇક્વિવેલન્ટ છે બરાબર, પોઝિશન બંને સાઈડ અહીંયાથી આપણે 3rd નંબરનું જે કાર્બન છે તેની સાથે પણ એક ગ્રુપ જોડાયેલું છે, અહીંયા પણ આપણી પાસે એક જે અહીંથી ગણીએ તો 1 2 3 એના પાસે પણ શું છે તો કે 3rd નંબર પાસે એક ગ્રુપ જોડાયેલું છે। ચાલો આપણે આનું નંબરિંગ અલગથી આપણે આપી દઈએ 1 2 3 4 5 6 એન્ડ 7 ઓકે। ચાલો લોંગેસ્ટ ચેઇન પ્રમાણે આપણે પહેલાં ઉપર જોઈએ તો એ પ્રમાણે પણ 3rd નંબરની કન્ડિશન ઉપર એક આપણે ગ્રુપ જોડાયેલું છે, અને આ સાઈડથી આપણે ગણીએ ત્યારે પણ આપણે 3rd નંબરના કાર્બન ઉપર એક ગ્રુપ આપણે જોડાયેલું છે। હવે અહીંયા શું કીધું છે ડિફરન્ટ આલ્કાઇલ ગ્રુપ, આલ્કાઇલ ગ્રુપ તો આપણી પાસે એક મિથાઇલ છે અને એક ઇથાઇલ છે, ડિફરન્ટ ટાઈપના તો છે જ પણ એની કન્ડિશન કેવી છે તો કે એના ઇક્વિવેલન્ટ પોઝિશન ઉપર છે જોડાયેલા છે। તો આપણે રૂલ્સ નંબર 1 અને 2 તો ફોલો થઈ ગયા, 1 શું હતું લોંગેસ્ટ ચેઇન આપણે પસંદ કરવાની અને એનું પેરેન્ટ્સ નેમ આપવાનું, અહીંયા 7 જે આપણે કાર્બન જોવા મળે છે 7th મેમ્બર કાર્બન ચેઇન બરાબર, તેને આપણે શું કહીએ છીએ આલ્કેન સિરીઝ છે એટલે કે હેપ્ટેન ઓકે। તો લોએસ્ટ નંબર પ્રમાણે આપણે જોઈએ, લોએસ્ટ નંબર પ્રમાણે આપણે જોઈએ એ પ્રમાણે પણ અહીંયા 3rd નંબર, અહીંયા પણ 3rd નંબર આવે છે। ચાલો પછી તો કે બ્રાન્ચની અંદર ગોઠવાયેલા છે, હા તો કે બ્રાન્ચની અંદર પણ ગોઠવાયેલા છે બરાબર। નોમિનલ લેક્ચર આપતી વખતે આપણે એની અંદર સ્પેસ હોવી ના જોઈએ આપણે એટલું ખાસ યાદ રાખવાનું છે। રૂલ્સ નંબર 4 આપણે ફોલો કરીએ આલ્ફાબેટિકલ ઓર્ડર, અહીંયા આપણે મિથાઇલ તરીકે એમ આવે છે અને અહીંયા ઇથાઇલને શું આવશે ઈ આવશે બરાબર। તો એબીસીડીની પ્રમાણે આપણે જોઈએ તો કે ઈ છે એની ઓર્ડર છે ફર્સ્ટ આપણે જોવા મળશે, આફ્ટર આપણે એમ જોવા મળશે। તો નોમેન લેક્ચર છે આપણે આપતી વખતે નોમેન લેક્ચરની જે મેથડ છે ઉપરની એ કેવી છે તો કે રોંગ છે બરાબર, નીચેની છે એ કેવી છે તો કે રાઇટ છે। તો નોમેન લેક્ચર આપતી વખતે આપણે 1 2 3 4 5 6 એન્ડ 7 બરાબર, તો અહીં 3rd નંબરના કાર્બન ઉપર આપણે કયું ગ્રુપ જોવા મળે છે ઇથાઇલ, એટલે કે 3-ethyl પછી તો કે 5 નંબરના કાર્બન ઉપર તો કે 3-ethyl 5 શું જોવા મળશે ત્યાં મિથાઇલ
અને છેલે એનું પેરેન્ટ્સ નેમ શું છે ત્યાં હેપ્ટેન ઓકે સ્પેસ બસે છે એ જગ્યા ના હોવી જોઈએ નંબરિંગ આપતી વખતે ને સોરી લખતી વખતે છે સ્પેસ ના રહેવી જોઈએ બરાબર એ રૂલ્સ નંબર તમને જે થર્ડ કહેવા માગે છે અહીંયા આપણે એમ ના કહી શકીએ કે ફાઇવ ઇથાઇલ થર મિથાઇલ પછી હેપ્ટેન કારણ તો કે એ છે એ નંબરિંગ પ્રમાણે આપણે જોવા મળતું નથી બરાબર અને વચ્ચે આપણે અહીંયા સ્પેસ રાખેલી છે બરાબર એટલે આ છે એ નોમેન લેક્ચરની અંદર આપણે એપ્લાય કરતા નથી તો જે નોમેન લેક્ચર છે આપણે એને રાઇટ કરીશું થ્રી ઇથાઇલ ફાઇવ મિથાઇલ હેપ્ટેન ઓકે તો એ રૂલ્સ નંબર ફાઇવ આપણે કહેવા માગે છે નંબરિંગ ઓફ ડિફરન્ટ આલ્કાઇલ ગ્રુપ એટ ઇક્વિવેલેન્ટ પોઝિશન ઓકે ચાલો હવે રૂલ્સ નંબર આપણે સિક્સ જોઈએ રૂલ્સ નંબર સિક્સ બરાબર કે જે આપણે રૂલ્સ નંબર સિક્સ શું કહેવા માગે છે તો કે જેનું નેમ છે એ સેમ આલ્કાઇલ ગ્રુપ હોય પહેલાંમાં કેવું હતું તો કે ડિફરન્ટ આલ્કાઇલ ગ્રુપ હતા બરાબર અને સેમ શું હતું તો કે એની પોઝિશન હતી બરાબર સેમ એટલે કે ઇક્વિવેલન્ટ એની પોઝિશન જોવા મળતી હતી અહીંયા આપણે કેવી જોવા મળશે હવે ડિફરન્ટ પોઝિશન એ રૂલ્સ નંબર આપણે સિક્સ કહેવા માગે છે બરાબર ટાઇટલ આપણે લગાવીએ કે જે નોમેન લેક્ચર આપણે આપીએ ત્યારે નંબરિંગ છે એ નંબરિંગ તો કે એના જે સેમ આલ્કાઇલ ગ્રુપ હોય નંબરિંગ ઓફ સેમ આલ્કાઇલ ગ્રુપ અને કન્ડિશન કેવી છે ડિફરન્ટ પહેલાંમાં ઇક્વિવેલન્ટ હતી પોઝિશન આમાં ડિફરન્ટ પોઝિશન ઓકે ચાલો હવે આપણે જેમ રૂલ્સ નંબર આપણે ફાઇવ જોયેલા હતા એમ સેમ અહીંયા આપણે પણ બ્રાન્ચની અંદર જ્યારે ટુ ઓર મોર સબસ્ટિટ્યુટન્ટ હોય ત્યારે શું થશે તો કે એને ઇન્ડિકેટ કરી શકાય આપણે તો કે એના નોમેન લેક્ચર પ્રમાણે આપણે જોઈએ તો કે એના ક્યારે તો કે સેમ આલ્કાઇલ ગ્રુપ હોય પહેલાંમાં ડિફરન્ટ હતું એટલે ક્યાંય આપણે એમાં છે નોમેન લેક્ચર આપણે આલ્ફાબેટિકલ નંબરિંગ પ્રમાણે આપણે આપી દેતા હતા અહીંયા આપણે સેમ આલ્કાઇલ ગ્રુપ હોય ત્યારે એને સબસ્ટિટ્યુટ તરીકે એટલે અથવા તો એને આઇડેન્ટિફાઈ તરીકે આપણે જો એને ઓળખવા હોય તો એને પ્રિફિક્સની અંદર આપણે ડાય ટ્રાય ટેટ્રા ઓકે એન્ડ સો ઓન આ પ્રમાણે આપણે છે ને ડાય ટ્રાય ટેટ્રા ડાય મિથાઇલ ટ્રાય મિથાઇલ ટેટ્રા મિથાઇલ આ રીતના આપણે છે ને નોમેન લેક્ચર આપીએ છીએ બરાબર અને બાકીના જે રૂલ્સ છે એ રૂલ્સ નંબર વનથી ફાઇવ છે એ ફોલો થવા જોઈએ ઓકે અને આ જે નંબરિંગ છે એનું બરાબર એનું કે જે સેપરેટ નંબર છે બરાબર એ સેપરેટ નંબર એની અંદર આવવા જોઈએ સેપરેટ નંબર મીન્સ કે જેની અંદર પોઝિશન છે એ પોઝિશન તો આપણે ખબર છે કેવી છે એની પોઝિશન તો કે એ ડિફરન્ટ ટાઈપની છે બરાબર ત્યારે એના જે ગ્રુપ છે એ પ્રમાણે આપણે આપી શકાય જેમ કે આપણે થોડાક એના ફંક્શન ગ્રુપ પણ જોયેલા હતા બરાબર થોડાક ઇમ્પોર્ટન્ટ જે આપણે ફંક્શન ગ્રુપની આપણે જે ડિસ્કસ કરેલી હતી લેક્ચર નંબર ટુની અંદર બરાબર આઈસોપ્રોપાઇલ ને ટર્સરી બ્યુટાઇલ ને એ જે ફંક્શન ગ્રુપ છે એનો પણ આપણે એની અંદર સમાવેશ કરીશું તો અહીંયા જે સેમ આલ્કાઇલ ગ્રુપ છે આપણે સરખા જે આલ્કાઇલ ગ્રુપ છે એના વિશે આપણે એક્ઝામ્પલ લઈએ બરાબર આ ચાલો એનું એક્ઝામ્પલ આપણે જોઈએ તો કે CH3 અહીંયા બંને જે કાર્બન છે ત્યાં હું એપ્લાય કરું છું CH3 સેમ આલ્કાઇલ ગ્રુપ પણ એની પોઝિશન છે એ કેવી છે તો કે ડિફરન્ટ ચાલો હવે આપણે જોઈએ નંબરિંગ આપણે આપીએ તો કે નંબરિંગ છે કઈ રીતના આપીશું તો કે સપોઝ આપણે અહીંથી 1, 2, 3 and 4 આપીએ બરાબર 1, 2, 3 and 4 આપીએ ત્યારે 1, 2, 3 and 4 અહીંથી આપણે નંબરિંગ આપીએ ત્યારે 1, 2, 3 and 4 આપણે સેમ જોવા મળશે ગમે એ બાજુ તમે નંબરિંગ આપશો સેમ જ છે અને એની પોઝિશન 2 and 2, 3 and 4 આપણે છે જોવા મળે છે બરાબર તો એનું નોમેન લેક્ચર છે આપણે કઈ રીતના આપી શકાય તો કે 2, 3 કન્ડિશન આપણે જોઈ શકાય નંબરિંગ 2 and 3 એટલે કે 2, 3
ए बे जे कार्बन छे एना उपर आपने सेम अल्काइल ग्रुप एटले आपणे केटला अल्काइल ग्रुप छे बे तो एने आपणे कही शकाय डाय पछी क्यूँ ग्रुप छे एनी अंदर जोड़ायेलू छे तो के मिथाइल अने पेरेन्ट्स नेम तो के ब्यूटेन ओके आ रीतना आपणे छे ने नंबरिंग आपी शकाय। चलो आपणे सेकंड एक्जाम्पल लईए सेकंड एक्जाम्पल आपणी पासे तो के थोड़ी चेन से आपणे लॉन्ग लईए ओके सॉरी CA3 ओके कार्बन की वेलेंसी से त्रण एना हाइड्रोजन वड़े से संतोषायेली से बराबर। चलो अहीं आपणे नंबरिंग आपी टोटल नंबर ऑफ कार्बन 1 2 3 4 5 गमी बाजू नंबर आपो 1 2 3 4 5 1 2 3 4 5 लॉन्गेस्ट चेन से आपणे ए पसंद करवानी आपणे स्ट्रेट लाइन से आपणे सिलेक्ट करी लईए बराबर। चलो नंबरिंग आपीए 1 2 3 4 5 ઉપરથી તમે નંબરિંગ આપશો બરાબર તો સેમ એ જ નંબરિંગ આવશે 1 2 3 4 5 રાઈટ। અહીંયા સેકન્ડ નંબરના કાર્બન ઉપર બે મિથાઈલ ગ્રુપ છે અને ફોર્થ નંબરના કાર્બન ઉપર પણ બે મિથાઈલ ગ્રુપ છે। આ સાઈડથી આપણે રિવર્સ લઈએ બરાબર સેકન્ડ નંબરના કાર્બન ઉપર અને ફોર્થ નંબર સેમ છે આલ્કાઈલ ગ્રુપ છે અહીંયા આપણે ડિફરન્ટ પોઝિશન કહેવા માંગે છે ના તો કે એની જે પોઝિશન છે એ સેમ છે જોવા મળશે આપણે ગમે સાઈડથી ગણશું તો આપણે એ નંબરિંગ કેવું જોવા મળશે એ સેમ પોઝિશન જોવા મળશે બરાબર અને આલ્કાઈલ ગ્રુપ પણ કેવા છે સેમ જોવા મળશે। ચાલો આપણે નંબરિંગ આપીએ અને આપણો નોમેન લેક્ચર જોઈએ તો કે 2 નંબરના કાર્બન ઉપર બે મિથાઈલ ગ્રુપ છે તો એને આપણે નંબરિંગ આપીએ એટલે 2 2 કારણ કે બે મિથાઈલ ગ્રુપ છે બરાબર અને ફોર્થ બીજા નંબરનું અને પાછું એકબીજા નંબર એટલે કે 1 2 3 અને 4 ટોટલ કેટલા મિથાઈલ ગ્રુપ છે આપણી પાસે 4 ચારને આપણે શું કહીએ છીએ ટેટ્રા 2 2 4 4 જે કાર્બનનો નંબર છે ને આપણે દર્શાવીએ છીએ 2 2 એટલે કે જે કાર્બનની જે આપણે ચેઇન સિલેક્ટ કરેલ છે એની ઉપર બે મિથાઈલ ગ્રુપ છે અને અહીંયા પણ બે મિથાઈલ ગ્રુપ છે એટલે કે 2 નંબરના કાર્બન ઉપર બે મિથાઈલ ગ્રુપ અને ફોર્થ નંબરના કાર્બન ઉપર પણ આપણે બે મિથાઈલ ગ્રુપ જોવા મળશે બરાબર 2 2 4 4 ટેટ્રા મિથાઈલ ટોટલ નંબર ઓફ કાર્બન તો કે 5 મિથાઈલ શું કહી શકાય એને પેન્ટેન ઓકે 2 2 4 4 ટેટ્રા મિથાઈલ પેન્ટેન રાઈટ। આપણે હજી એક એક્ઝામ્પલ લઈએ કે જેની પોઝિશન છે એ કેવી હશે તો કે ડિફરન્ટ હશે બરાબર। ચલો આપણે એક એક્ઝામ્પલ લઈએ CH3 CH2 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 CH3 અહીંયા એક વેલેન્સી આપણે ખબર છે જે ઘટે છે ત્યાં આપણે મિથાઈલ ગ્રુપ લગાવી દઈએ અહીંયા એક વેલેન્સી ઘટે છે ત્યાં આપણે એક અલગથી ગ્રુપ એપ્લાય કરીએ। ચાલો અહીંયા આપણે તો અત્યારે ખબર જ છે કે જે આપણે નામ આપેલું છે એ નામ પ્રમાણે અહીંયા આપણે એક મિથાઈલ ગ્રુપ જોવા મળે છે બરાબર અહીંયા આખું ગ્રુપ છે એ ચેઇન પ્રમાણે આપણે જોઈએ તો અહીંથી આપણે એક અલગ ગ્રુપ જોવા મળે છે રાઈટ। ચાલો નંબર આપણે ટોટલ નંબર ઓફ કાર્બન ગણી લઈએ ચેઇનમાં 1 2 3 4 5 6 7 અને 8 ટોટલ આપણે છે નંબર કેટલા જોવા મળશે 8 કાર્બન રાઈટ। અહીંથી આપણે નંબર ગણીએ 1 2 3 4 5 6 7 અને 8 તો પણ આપણે 8 જોવા મળશે 1 2 3 4 5 6 7 તો એના કરતાં ઓછા થયા બરાબર। લોંગેસ્ટ ચેઇન આપણે કઈ હશે તો અહીંથી આપણે ગણીએ 1 2 3 4 5 6 7 6 7 6 7 ટોટલ નંબર ઓફ કાર્બન કેટલા થાય છે 7 તો લોંગેસ્ટ ચેઇન આપણા માટે કઈ રહેશે 1 2 3 4 5 6 7 અને 8। ચાલો આપણે નંબરિંગ આપીએ પહેલાં 1 2 3 4 5 6 7 એન્ડ 8 ઓકે અને આપણે પહેલી સાઈડથી પણ નંબરિંગ આપી દઈએ 1 2 3 4 5 6 7 એન્ડ 8
राइट। चलो बने साइड थे नंबरिंग आपी है, रूल्स से प्रमाण आप फॉलो थव जो एक थी ने फाइव जे नंबर ना रूल्स आप सीखेला ए प्रमाण आप फॉलो थव जो लॉन्गेस्ट चेन से बराबर अल्केन सीरीज से एट कार्बन है तो आप नाम कहूँ पेरेन्ट्स नेम प्रमाण ओक्टेन राइट। सेकंड रूल्स प्रमाण लोएस्ट नंबरिंग आव जो है तो आप जो वन टू थ्री फोर अपने फोर्थ नंबर ना कार्बन ऊपर अपने अपने कोई एक फंक्शन ग्रुप से अथवा तो अपने कोई अल्काइल ग्रुप से जोड़ेलू जवा मरे है। अपने आ बाजू जो है तो वन टू सेकंड नंबर ना कार्बन ऊपर अपने कोई ग्रुप जो है लोएस्ट नंबरिंग बराबर। तो ऊपर नीचे मेथड अपने नंबरिंग आपेलू ये केवु है तो के रॉन्ग है बराबर। कारण तो के एनी अंदर से आप फोर्थ नंबर ना कार्बन ऊपर थी आप स्टार्ट थे बराबर। जैसे अँ थी जवा जाइए तो के टू नंबर ना कार्बन ऊपर छे ए मिथाइल ग्रुप एटेच थयेलो जोवा मळे छे ओके। चलो हवे तो के एनी अंदर अहींया आपणे ज वात करिए आखो जे आ ग्रुप छे आपने केवु जोवा मळशे तो के ए आइसोप्रोपाइल ग्रुप आपने जोवा मळे बराबर। आइसोप्रोपाइल जो आनी अंदर हजी एक सी एट टू एटेच थयेलो होय एने आपणे आइसोप्रोपेन कहीए छीए बराबर। जेमांथी एक हाइड्रोजन रिमूव थयेलो छे एने आपणे कहीए छीए प्रोपाइल आइसोप्रोपाइल बराबर। तो एनी अंदर जे नंबरिंग आपणे आपीए हवे तो के आपणे आ ग्रुप ने शू कीधु आइसोप्रोपाइल अहींया सेकंड नंबर ना छे एने आपणे शू कहीए छीए तो के मिथाइल ओके। चलो हवे नंबरिंग आपणे आपीए तो ए प्रमाणे आपणे आगळ वधीए रूल्स नंबर फोर अल्फाबेटिकल नंबरिंग। तो एबीसीडी मुजब जो है तो आई आपने से ए स्टार्टिंग में जोवा मळशे त्यारबाद आपने एम जोवा मळशे। तो अहीं आपणे नंबरिंग आपीशुं तो नंबरिंग कई रीतना आपणे आपी शकाय तो के ए नंबरिंग छे आपणे फाइव नंबरना कार्बन ऊपर शुं जोवा मळशे फाइव नंबरना कार्बन ऊपर आपने शुं जोवा मळे है तो के ए फाइव नंबरना कार्बन ऊपर आइसोप्रोपाइल आइसोप्रोपाइल। पछी तो के सेकंड नंबरना कार्बन ऊपर टू मिथाइल અને પેરેન્ટ્સ નેમ ઓક્ટેન ઓકે। એ નોમિન લેક્ચર આપણે છે ને આપી શકાય। રૂલ્સ નંબર સિક્સ નેમ ઓફ સેમ આલ્કાઇલ ગ્રુપ ઇન ડિફરન્ટ પોઝિશન ઓકે। ચાલો રૂલ્સ નંબર આપણે સેવન જોઈએ। રૂલ્સ નંબર સેવન રાઈટ શું કહેવા માગે છે તો કે જે लार्ज नंबर ऑफ सब्स्टिट्यूटेंट ओके। तो के लार्ज नंबर एटले के आपने खबर छे हाईएस्ट नंबर मोटो नंबर जेने आपणे कही शकाय। सब्स्टिट्यूटेंट एटले शुं तो के जे कोई पण मोटा नंबर वालू कोई ग्रुप होय बराबर एने आपणे पहला प्रिफर करवानुं त्यारबाद एक ग्रुपनी अंदर जोड़ेला कोईपण ग्रुप होय तो एनु नंबरिंग से ए क्यांथी चालू करवानुं तो के ए सब्स्टिट्यूएंट होय त्यांथी आपणे एने नंबरिंग चालू करिए बराबर। तो एनी अंदर चेननी अंदर टू ओर मोर चेन જો અહીંયા આપણે કોઈ ગ્રુપ નથી કહેતું આપણે ચેઇન કહેવા માગે છે ટુ ઓર મોર ચેઇન એની અંદર સેમ લેન્થ બરાબર પછી લેન્થ બાદ તો કે એના જે હાઇડ્રોકાર્બન છે ને તો કે પેરેન્ટ્સ એના હાઇડ્રોકાર્બન બરાબર એ તો કે એના ગ્રેટર નંબર છે સબ્સ્ટિટ્યુએન્ટના ગ્રેટર એટલે કે સૌથી જે મોટો નંબર છે બરાબર સબ્સ્ટિટ્યુએન્ટના એ પ્રમાણે આપણે એને લોમેન લેક્ચર આપણે આપવાનું રહેશે। એક્ઝામ્પલ જોઈએ આપણે વધારે એનો આઈડિયા આવશે। ચાલો એક્ઝામ્પલ શું કહેવા માગે છે CH3 CH2 CH2 CH3 ત્યારબાદ અહીંયા આપણે એક ગ્રુપ છે એ આપી દઈ ટુ ઓર મોર ચેઇન સેમ લેન્થ કેવી છે તો કે સેમ છે
तो नंबरिंग आपणे क्यांथी आपी शकाय, बराबर नंबरिंग तो के आपणे जे कीधुं प्रमाणे के जे सेम लेंथ होय तो एनु जे नंबरिंग छे ए ग्रेटर नंबर आवतो होय सबस्टिट्यूएंटना त्यांथी आपणे छे नंबरिंग आपी शकाय। जो आपणे अहींथी 1, 2, 3, 4, 5 અને 6 हेक्जेन, चलो पेरेंट्स नेम तो आप पछी आपीए, पहला आप टोटल नंबर ऑफ चेन कार्बन गणी लीए, 1, 2, 3, 4, 5, 6 टोटल नंबर कार्बन 6, 1, 2, 3, 4, 5, 6 टू अपन आपने 6 जोवा मळशे, 1, 2, 3, 4, 5 5 जोवा मळशे टोटल नंबर ऑफ मेक्सिमम से चेन ना आपने केवा जोवा मळशे तो के हेक्जेन अल्केन सीरीज से, बराबर। एनी अंदर सब्स्टिट्यूएंट केटला छे आपने केटला जोवा मळशे तो के 2 सब्स्टिट्यूएंट छे, बराबर। एक छे मिथाइल छे अने एक छे आपने इथाइल जोवा मळे छे। नंबरिंग आपीए त्यारे जो आपणे अहींथी तो के जेनो सब्स्टिट्यूएंट थयेलू छे त्यांथी आपणे एने नंबरिंग आपीए। सब्स्टिट्यूएंट ग्रुप छे ए मोटा नंबर वाळू होय तो एने आपणे पहेला प्रिफर करवू, बराबर। सब्स्टिट्यूएंट ग्रुप छे ए मोटो नंबर वाळू होय, बराबर, तो एने आपणे पहेला प्रिफर करीशुं, बराबर। अने त्यांथी छे आपणे नंबरिंग आपवानी आपणे शरूआत करीशुं, बराबर। तो ए ग्रुपथी आपणे नंबरिंग આપીએ તો આપણે આ છે એ આપણે ચેઇનની અંદર છે તો અહીંયા છે એ મેથડ આપણે રોંગ કહી શકાય। સબસ્ટિટ્યુએન્ટ છે અહીંથી આપણે છે તો નંબરિંગ આપણે આપીએ, બરાબર, 1, 2, 3, 4, 5 એન્ડ 6 રાઈટ, 1, 2, 3, 4, 5 એન્ડ 6 ચાલો 1, 2 નંબરના કાર્બન ઉપર છે એ કયું ગ્રુપ આવે છે તો કે મિથાઇલ ગ્રુપ છે। 3 નંબરના કાર્બન ઉપર તો કે એક આપણે ઇથાઇલ ગ્રુપ જોવા મળે છે। જો કદાચ આપણે અહીંથી નંબરિંગ આપી હોય તો 1, 2 અને 3 નંબરના કાર્બન ઉપર કોઈ આપણે એક ગ્રુપ જોવા મળશે તો એ નંબરિંગ છે એ હાઈએસ્ટ થઈ ગયું। ઓકે, આપણે શું હોવું જોઈએ રૂલ્સ નંબર ટુ પ્રમાણે કે એ લોએસ્ટ નંબરિંગ આવવું જોઈએ। તો આપણે 1 અને 2 ઉપર છે આપણે એક મિથાઇલ ગ્રુપ જોવા મળે છે, બરાબર। તો આપણે એ પ્રમાણે છે એનું નંબરિંગ થવું જોઈએ। ચાલો તો અહીંયા આપણે સેકન્ડ નંબરના કાર્બન ઉપર આપણે એક મિથાઇલ ગ્રુપ જોવા મળશે, 3 નંબરમાં આપણે એક ઇથાઇલ ગ્રુપ। મિથાઇલ એટલે આપણે એને એમ કહીએ, ઇથાઇલ એટલે આપણે એને ઈ કહીએ। ચાલો હવે આલ્ફાબેટિકલ નંબર પ્રમાણે ઈ પહેલાં આવશે તો આપણે નોમેન લેક્ચર આપીએ, 3 ઇથાઇલ 2 મિથાઇલ પેરેન્ટ્સ નેમ હેક્ઝેન। ઓકે, આ જે નામ છે આપણે એને કરેક્ટ નેમ કહી શકાય કારણ કે એને જે સબસ્ટિટ્યુએન્ટ છે આપણે એ પ્રમાણે એને નોમેન લેક્ચર આપેલું છે। આ જે એક્ઝામ્પલ હોય અને આપણે જો અહીંથી આપણે નંબરિંગ આપીએ તો એનું નામ શું થશે, 3 નંબરના કાર્બન ઉપર શું થશે, આઇસોપ્રોપાઇલ થશે, બસ આઇસોપ્રોપાઇલ, 3 આઇસોપ્રોપાઇલ હેક્ઝેન। અહીંયા શું થયું તો કે 1 સબસ્ટિટ્યુએન્ટ થયું, સબસ્ટિટ્યુએન્ટ એટલે કે એની સાથે જોડાયેલા કેટલા ગ્રુપ છે તો કે એક જ ગ્રુપ છે, આ એક ગ્રુપ હોય તો આપણે અહીંયા શું કીધું છે તો કે મેક્સિમમ જે છે ચેનની અંદર એક અથવા તો કોઈ પણ 2 ચેન હોય 3 હોય કે એના કરતાં વધારે હોય ત્યારે એ જેની લેન્થ છે એના પેરેન્ટ્સ હાઇડ્રોકાર્બન પ્રમાણે તો કે એના જે સબસ્ટિટ્યુએન્ટ છે એ સબસ્ટિટ્યુએન્ટ, બરાબર, એ કેવા હોવા જોઈએ તો કે એ ગ્રેટર હોવા જોઈએ, બરાબર। તો અહીં સબસ્ટિટ્યુએન્ટ આપણે ખબર છે 1 અને 2 એટલે કે એક મિથાઇલ અને એક ઇથાઇલ જોવા મળશે તો આપણે નંબરિંગ છે એ પ્રમાણે આપણે એના સબસ્ટિટ્યુએન્ટ પ્રમાણે આપણે નંબરિંગ આપવાનું છે, બરાબર। જો આપણે અહીંથી નંબરિંગ આપ્યું હોત તો આપણી પાસે સબસ્ટિટ્યુએન્ટ ઓનલી ફોર 1 જ આપણે જોવા મળત, બરાબર। અને આપણે આ પ્રમાણે નંબરિંગ આપીએ છીએ આપણે સબસ્ટિટ્યુએન્ટમાંથી તો આપણે નંબરિંગ એક મિથાઇલ ગ્રુપ અને એક આપણે ઇથાઇલ ગ્રુપ એટલે આપણે 2 છે એ સબસ્ટિટ્યુએન્ટ આપણે જોવા મળે છે, બરાબર। તો આ જે નંબરિંગ છે 3 ઇથાઇલ 2 મિથાઇલ હેક્ઝેન અથવા તો આપણે જો એને કીધું હોય તો 3 આઇસોપ્રોપાઇલ હેક્ઝેન તો એ નંબરિંગ છે એ કેવું કહેવાય, રોંગ કહેવાય, રાઈટ। કારણ તો કે એની અંદર 1 સબસ્ટિટ્યુએન્ટ આવે છે જ્યારે એની અંદર છે એ મેક્સિમમ એટલે કે 2 સબસ્ટિટ્યુએન્ટ આવે છે એ મેથડ આપણી છે રાઈટ કહી શકાય। ઓકે, ચાલો હવે આપણે રૂલ્સ નંબર 7 વિશે આપણે ડિસ્કસ કરેલી હતી, લાર્જ નંબર ઓફ સબસ્ટિટ્યુએન્ટ। હવે આપણા માટે લાસ્ટ જે રૂલ્સ એ બાકી છે જે રૂલ્સ નંબર 8, ચાલો રૂલ્સ નંબર 8 વિશે આપણે ડિસ્કસ કરીએ, રૂલ્સ નંબર 8। ઓકે, રૂલ્સ નંબર 8 શું કહેવા માગે છે તો કે જે એનું કમ્પ્લીટ જે હોય
बराबर। अत्यार सुधी आप कम्प्लीट जो नॉमिनल लेक्चर जो है एक थी ने सात एनी अंदर जयरे नंबरिंग आपणे आपीए त्यारे हवे नंबरिंग केवो होवो जोईए तो के नंबरिंग आ जे नंबरिंग छे ए कॉम्प्लेक्सनी अंदर सब्स्टिट्यूएंट होवो जोईए कॉम्प्लेक्स सब्स्टिट्यूएंट राइट कॉम्प्लेक्सनी अंदर से सब्स्टिट्यूएंट होवो जोईए। चलो हवे एनी अंदर आपणे वात करीए तो के आनी अंदर जयरे सब्स्टिट्यूएंट थशे त्यारे ए नंबरिंग छे ए नंबरिंग एना रूल्स नंबर एक थी सात प्रमाणे छे आपणे फॉलो थवा जोईए। पछी एनी अंदरथी अलग अलग आपणे छे एना फंक्शन ग्रुप पण जोईला हता प्रोपाइल सेकेंडरी ब्यूटाइल टर्शरी ब्यूटाइल बराबर। आ आखू एनो शुं छे तो के एनो कॉम्प्लेक्स कही शकाय एक प्रकारनो राइट। अत्यारे एनुं आईयूपीएससी नॉमेन लेक्चरनी अंदर आपणे छे एनुं सिस्टमेटिक छे नॉमेन लेक्चर आपणे प्रिफर करवुं जोईए। तो जेवा फंक्शन ग्रुप हता आपणे एनी वात करी दईए प्रोपाइल पछी मिथाइल इथाइल प्रोपाइल आपणे जेना विषे आपणे डिस्कस करेली हती ए पछी सेकेंडरी ब्यूटाइल टर्शरी ब्यूटाइल पछी नियोपेन्टाइल बराबर। आवा आपणे जे अलग अलग ग्रुप जोयेला हता राइट एनुं छे ए आपणे सब्स्टिट्यूएट करती वखते आपणे एनुं शुं करवुं जोईए तो के एने पहेला प्रिफर करवुं जोईए बराबर। अने एने से सिस्टमेटिक नॉमेन लेक्चर से आपणे आपवुं जोईए बराबर। चलो तो एनी अंदर सिस्टमेटिक जे सब्स्टिट्यूएंट छे एना जे नाम छे ए नंबरिंग प्रमाणे आपणे एना कार्बनने आधार छे एना पेरेन्ट्सने पेरेन्ट्स जे हाइड्रोकार्बन छे एना आधार आपणे स्टार्टिंग करवानुं छे बराबर। अने जेनुं हाइड्रोकार्बन छे एना पेरेन्ट्सने आधारे जेनी अंदर एटेच थयेला हशे ने आपणे वन कार्बन छे एनुं सब्स्टिट्यूएंट आपणे नाम आपीशुं बराबर। चलो હવે તો કે અહીંયા આપણે વાત કરી છે કોમ્પ્લેક્સ કોમ્પ્લેક્સ આપણે પહેલાં એક્ઝામ્પલ દ્વારા જોઈ લઈએ તો આપણી પાસે એક લાર્જ એક્ઝામ્પલ છે CA3 CA2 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 ત્યારબાદ CH CA2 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 એન્ડ CH3 બરાબર। અહીંયા આપણે જોઈએ તો કે CH CA3 CH CA3 એન્ડ CH3 ઓકે। નોમેન લેક્ચર આપણે આપીએ ત્યારે આપણે ખબર છે કે સબ્સ્ટિટ્યુએન્ટ હોય રૂલ્સ નંબર આપણે આગળનો જે શીખાય એ પ્રમાણે આપણે નંબરિંગ આપવાનું છે। ચાલો હું અહીંથી નંબરિંગ અત્યારે આપું છું 1 2 3 4 5 6 7 8 એન્ડ 9 ટોટલ નંબર ઓફ કાર્બન છે 9। આપણે અહીંથી નંબરિંગ આપીએ 1 2 3 4 5 6 7 અને 8 1 2 3 4 5 6 7 અને 8 બરાબર। વાત કરીએ હવે ટોટલ આપણી પાસે છે લોંગેસ્ટ ચેન હોવી જોઈએ લોંગેસ્ટ ચેન મારી પાસે છે 9 કાર્બનવાળી છે પણ રૂલ્સ પ્રમાણે આપણે ફોલો થવું જોઈએ। લોંગેસ્ટ ચેન તો આપણે પસંદ કરી લીધી નોમેન લેક્ચર તરીકે આપણે એને નોન એન પણ કહીએ છીએ 9 કાર્બન છે એટલે બરાબર। પેરેન્ટ નેમ છે એનું કેવું થશે તો કે નોન એન। વાત કરીએ આગળનો રૂલ્સ હજી આપણે શીખી ગયા કે એનું સબ્સ્ટિટ્યુએન્ટ હોય તો એ પ્રમાણે આપણે એને નંબરિંગ આપવું જોઈએ। ચાલો અહીંયા જોઈએ આપણે 5 નંબરના કાર્બન ઉપર આપણે એક ગ્રુપ જોવા મળશે બરાબર એક ગ્રુપ આપણે જોવા મળે છે। પછી 1 2 3 4 અને 5 ત્યાંથી પણ આપણે ગણતરી કરીએ આપણે ત્યાંથી નંબરિંગ આપીએ તો પણ આપણે 5 નંબરના કાર્બન ઉપર એ જ એક જ ગ્રુપ આપણે જોવા મળશે। તો આપણે આ સાતમો રૂલ જે શીખ્યા કે એનું જે સબ્સ્ટિટ્યુએન્ટ હોય અને જો એ નંબરિંગ છે એ હાઈએસ્ટ થતું હોય બરાબર તો એને આપણે પહેલાં પ્રિફર કરવું જોઈએ। ચાલો આપણે અહીંથી નંબરિંગ આપીએ 1 બરાબર જો આપણે અહીંથી નંબરિંગ આપીએ 1 2 અને 3 ચાલો 1 2 3 આમ આપણે જોવા જઈએ તો આપણે છે એ લોંગેસ્ટ ચેઇન જોવા મળતી નથી ટોટલ આપણે કાર્બન છે 8 જોવા મળે છે 1 2 3 4 5 6 7 અને 8 અહીંથી કદાચ ગણીએ 1 2 3 4 5 6 7 અને 8 1 2 3 4 5 6 7 અને 8 લોંગેસ્ટ ચેઇન છે એ રૂલ્સ નંબર 1ને છે ફોલો થતી નથી। આ પ્રમાણે આપણે ગણતરી કરીએ 1 2 3 4 5 6 7 8 અને 9 તો હવે રૂલ્સ નંબર 1ને ફોલો થાય છે। રૂલ્સ પ્રમાણે હવે આપણે જોઈએ તો કે રૂલ્સ આપણે ચેઇન છે પહેલી આપણે ચોઈસ કરેલી છે લોંગેસ્ટ ચેઇન તો અહીંયા જે સબ્સ્ટિટ્યુએન્ટ જોડાયેલું છે તો આપણે એને આપણે રૂલ્સ નંબર 7ની અંદર શીખ્યા એ રૂલ્સ નંબર છે ફોલો થતું નથી ત્યારે આપણે શું કરવું તો કે આ જે સબ્સ્ટિટ્યુએન્ટ હોય એને આપણે કોમ્પ્લેક્સ તરીકે આપણે લઈ લઈએ બરાબર કોમ્પ્લેક્સ તરીકે લઈ લઈએ
तो ये नंबरिंग से ए चेन में जे कार्बन साथ एटेच थेलो हो कार्बन साथ एटेच थे आप शू आप पोजिशन वन कार्बन थी आप नंबरिंग आपव पेरेन्स जो हाइड्रोकार्बन है आ पेरेन्स हाइड्रोकार्बन एनु जे ऑलवेज जे नंबरिंग छे ए नंबरिंग एनी साथे जे हाइड्रो एनी साथे जे कार्बन जोड़ायेलो छे एने आपणे सब्स्टिट्यूएंट तरीके वन नंबरिंग आपो त्यार बाद एनी पछी जो कोई पण सीरीज लागू पड़ती होय तो वन टू थ्री आ रीतेनुं छे नंबरिंग आपणे आपवानुं छे। ओके तो अहीं आखुं जे आपणे शुं बनावशे एक कॉम्प्लेक्स बनावशे। चालो एनुं नंबरिंग आपणे कई रीतना आपी शकीशुं तो पहेला एनुं नंबरिंग छे पहेला प्रिफर आपणे आने करवुं पड़शे। કેટલા નંબરના કાર્બન ઉપર જોડાયેલું છે તો કે એ છે ફાઇવ નંબરના કાર્બન ઉપર જોડાયેલું છે તો કે ફાઇવ। પછી કોમ્પ્લેક્સની અંદર છે જોડાયેલું છે તો કે વન ટુ થ્રી, વન ઉપર એક મિથાઈલ, ટુ ઉપર એક મિથાઈલ અને થ્રી અહીંયા આખી જે આપણે જોવા મળશે એને આપણે કહેશું આ આખું જે જોવા મળશે એ બીજી ચેઇન છે એને આપણે કહેશું ત્રણ કાર્બન એટલે પ્રોપેન કહેવાય। પણ વચમાંથી એક આપણે ખબર છે સબસ્ટિટ્યુએન્ટ થયેલું છે અહીંયા સબસ્ટિટ્યુએન્ટ થયેલું છે એનો મતલબ એમ કે એ કેવું હશે પ્રોપાઇલ બરાબર એમાંથી એક હાઇડ્રોજન રિમૂવ થયેલો છે એટલે આપણે એને કહેશું પ્રોપાઇલ બરાબર। વન નંબરના કાર્બન ઉપર એક મિથાઇલ ગ્રુપ અને ટુ નંબરના કાર્બન ઉપર પણ એક મિથાઇલ ગ્રુપ છે તો વન ટુ પોઝિશન કેવી છે ડિફરન્ટ ટાઈપની વન ટુ બરાબર અને ત્યાં કેવો આપણે મિથાઇલ ગ્રુપ જોવા મળશે તો કે બે ગ્રુપ આપણે સેમ જોવા મળશે વન ટુ ડાયમિથાઇલ। ઓકે વન ટુ ડાયમિથાઇલ ડાયમિથાઇલ તો કહેવાઈ ગયું પણ આની અંદર હજી કયું છે આ જોડાયેલું છે તો કે પ્રોપાઇલ વન ટુ ડાયમિથાઇલ પ્રોપાઇલ બરાબર। ચલો આપણે એને કોમ્પ્લેક્સ છે એ લખી નાખ્યું કયા નંબરના કાર્બન ઉપર જોડાયેલું છે તો કે ફાઇવ નંબરના કાર્બન ઉપર જોડાયેલું છે વન ટુ ડાયમિથાઇલ પ્રોપાઇલ અને પેરેન્ટ્સ નેમ છે આપણે લગાડી દઈએ નોનેન। ઓકે તો રૂલ્સ નંબર એકથી ને આઠ આપણે જે જોયેલા લેક્ચર નંબર થર્ડ અને લેક્ચર નંબર ફોર્થ। ઓકે લેક્ચર નંબર થર્ડ અને લેક્ચર નંબર ફોર્થ આ બંને છે આપણે કમ્બાઈન કરી અને ટોટલ છે એ રૂલ્સ આપણે એકથી ને આઠ જોયેલા છે બરાબર અને આના એક્ઝામ્પલ છે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે એનું સોલ્વ કરીશું। ઓકે થેન્ક યુ।